હેલો ઓલ ડિયર સ્ટુડન્ટ્સ, વેલકમ ટુ ક્લાસ શાલા એજ્યુકેશન. અને આજે આપણે સ્ટાન્ડર્ડ 12th ની અંદર ઇંગ્લિશમાં યુનિટ 5 એન્ટ્સ નામનું એક યુનિટ છે જેને આપણે ફૂલ કવર કરીશું. અને આજના યુનિટની અંદર કીડીઓના વિશે ભણીશું. હવે કીડીઓ નાના હતા ત્યારથી આપણે જોઈ હશે, પણ જોવું અને શીખવું એ બંનેની અંદર ઘણો બધો ફરક હોય છે. એવી જ રીતે શીખવું અને જાણવું એ બંનેમાં પણ ઘણો બધો ફરક હોય છે. એટલે આપણે આજે આન્ટ્સ વિશે શીખીશું કે ભાઈ કઈ રીતનું આન્ટ્સ જે છે, કીડીઓ છે, પોતાનું જીવન જીવતા હોય છે અને કેટલા પ્રકારની કીડીઓ છે. થોડું સાયન્ટિફિક પ્રકરણ છે, તો ખાસ આખા વિડીયોને જોજો એટલે તમારું આ યુનિટ જે છે કવર થઈ જાય. તો તમારે ટ્રુ ફોલ્સ, પછી પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન્સ આન્સર અને બીજી ઘણી બધી વસ્તુઓ તમે સારા માર્ક્સથી આમાં કવર કરી શકો. તો ચલો શરૂ કરીએ છીએ યુનિટ 5 આન્ટ્સને. તો સૌથી પહેલા યુનિટની શરૂઆત થાય છે. The following behavior was noticed by a scientist who was making a study of ants. Following, અત્યારે જે હવે આના પછી જે આપણે ભણવાના છીએ એ બધું બિહેવિયર એટલે શું છે? વર્તન. બિહેવિયર નો મતલબ થાય છે વર્તન. was noticed એટલે શું કરેલું છે? માર્ગદર્શિત કરેલું છે. કોના દ્વારા? સાયન્ટિસ્ટ દ્વારા, વૈજ્ઞાનિકો દ્વારા. A number of ants were down in a pit and where they were killed some filth and some insects for food. ઘણી બધી આન્ટ્સ એવી હોય છે કે જે શું કરે છે? ઘણા બધા ફ્લાઇસ અને ઘણા બધા ઇન્સેક્ટ્સ, નાના જીવજંતુઓ અને નાના કહેવાય કે નાના જે મચ્છર ને એ બધું હોય એવું બધું શું કરે? ના જીવજંતુઓને શું કરે છે? મારે છે અને એનાથી શું કરે છે? પોતાનું ખોરાકમાં બનાવે છે, રૂપાંતરિત કરે છે. The ants beginning fetching the small bit of this insects up to their anthills. અને ઘણી બધી કીડીઓ એવી બધી હોય છે કે સાઈઝમાં ઘણી નાની હોય પણ ઘણી બધી મોટી વસ્તુઓ પણ શું કરી શકે છે? એ કવર કરી શકે છે અને ચડી પણ શકે છે. This was arduous work for them. અને આ જે છે arduous, ખૂબ અદ્ભુત પ્રકારનું કામ એ લોકો કરતા હોય છે. The sides of the pit were steep and considered the size of ants and loads they were carrying were very heavy. ઘણી બધી કીડીઓ એવી હોય છે કે જે ચડે છે, શું કરે છે? મોટા મોટી જગ્યાઓ, સ્ટેપ્સ અને જે છે એ ઘણા બધા પહાડ જેવું, મતલબ કે એના માટે તો પહાડ, આપણા માટે નાનો એવો ટેકરો પણ, એના માટે તો પહાડ થઈ જાય, પથ્થર પણ. તો એવી ઘણી બધી કીડીઓ એવી હોય છે કે નાની નાની વસ્તુઓને પણ એ જે છે એ હોવા છતાં એને ભારે વસ્તુ, આપણા માટે નાની પણ એના માટે એક પત્તું છે, આપણા માટે તો સાવ પલકું છે, પણ એક કીડીના માટે ઘણું બધું ભારે છે. તો એવા ભારે પત્તાને પણ જે છે એ ઉપાડીને કીડી આગળ ચાલતી હોય છે. અને આ જે છે એના માટે એક બહુ જ જબરજસ્ત વર્ક આપણે કહી શકીએ છીએ. It was as if a group of men were carrying a heavy of 200 pounds each and climbing a cliff at same time. આ એવા પ્રકારનું કાર્ય છે જે રીતે એક કોઈ વ્યક્તિ જે હોય, 4 જણા હોય, 100 કિલોની વસ્તુ હોય તો બધાના ભાગમાં 4 જણા ઉપાડે કેટલું આવે? 25 કિલો આવે. એ રીતનું કામ જે છે લાગે છે. The ants immediately organized the work in this way. While some were carrying up the bits of insects and the others went in the front and cleared away and clear any sand and small stone that obstruct the way. હવે immediately વર્ક ઓર્ગેનાઇઝ કરે છે. ઓર્ગેનાઇઝ કરવું એટલે આયોજન કરવું છે. કીડીઓ છે ને બધા સાથે ચાલે અને ખૂબ સરસ મજાનું કાર્ય જે છે શું કરે છે? પાર પાડતા હોય છે. And the others went in front and cleared any sand and a small stone. બીજી કીડીઓ શું કરતી હોય છે? તો ત્યાં આગળ રસ્તા પરની જેટલી પણ નાની નાની વસ્તુઓ છે એને શું કરે છે? ક્લીન કરે છે, રસ્તાને સાફ કરે છે. At some points where it was difficult to get a foothold, and those other ants would position themselves in such a way that the ants carrying the load could easily climb over them. અને ઘણી બધી કીડીઓ શું કરે છે? સાથે ચાલે છે એકબીજાની સાથે, અને એ શું કરે છે? બધા ભેગા થઈને એક હેવી લોડને જે છે, ભારે વજનને જે છે શું કરે છે? એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય. વિદ્યાર્થી મિત્રો, ખાસ વસ્તુ, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલને તમારા ફ્રેન્ડ સુધી જરૂર શેર કરજો. સાથે ને સાથે વિદ્યાર્થી મિત્રો, આપણે છે ને ધોરણ 11 અને 12 આર્ટ્સના માસ્ટર ક્લાસ ચલાવીએ છીએ. માસ્ટર ક્લાસ શું છે? તો આપણી એપ્લિકેશનની અંદર સ્પેશિયલ આપણા ક્લાસીસ લઈએ છીએ, જેની અંદર તમે ઘરે બેઠા બેઠા સારામાં સારી તૈયારી કરી શકો છો અને સાથે ને સાથે તમારા કોઈ પણ ડાઉટ્સ હોય તો એ પણ તમે અમને પૂછી શકો છો. તો માસ્ટર ક્લાસની અંદર આપણે જે છે ઘરે બેઠા બેઠા ક્યાંય ટ્યુશનમાં જવાની જરૂર નથી ને આપણે સરસ મજાની અંદર ક્લાસીસની અંદર પણ તૈયારી આપણા કરી શકીએ છો. ક્લાસ વાળા એપ્લિકેશન ડાઉનલોડ કરજો
આની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, વોટ્સઅપ ગ્રુપની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તો આખા વર્ષ દરમિયાન કોઈ પણ નવીનતમ માહિતી હશે તો એ તમારા સુધી સૌથી પહેલા પહોંચશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, એ ખાસ ડાઉનલોડ કરવાનું અને તમારા ફ્રેન્ડ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. એના પછી હવે વિડીયો વિશે આપણે સમજીએ. નિયર ધ ટોપ ઓફ ધ પિટ, however, there was a small part of the way which was completely smooth and stiff, and here there was no footholds. ઘણી બધી વખત એવું હોય છે કે ઉપરનો ભાગ હોય એ કેવો હોય, સ્મૂથ હોય અને સ્ટીપ હોય. સ્મૂથ એટલે એકદમ નરમ હોય અને સાથે ને સાથે કેવો હોય, લપસી જવાય એવો પણ હોય છે. અને ત્યાં કોઈ પણ ફૂટ હોલ્ડ્સ ન થઈ શકે, ત્યાં આપણે ચઢાણ કરવું પણ અઘરું હોય. At that time the ants came to this point and their process stopped. અને ત્યાં જે છે ants પહોંચે તો એનું કામ પણ પૂર્ણ થઈ જાય. It seems that, અને બતાવે છે એ વસ્તુ જોઈ શકીએ છીએ આપણે, after all they had been defeated. અને ઘણી બધી વખત આપણને એમ લાગે કે ત્યાં જે છે શું થઈ જશે, એ હારી જશે. Of the many of ants which try to climb this part. પણ જ્યાં આગળ આપણને લાગે કે આ કીડીઓ નહીં ચડી શકે તો ત્યાં કીડીઓ પોતે ચડવાનો પ્રયત્ન કરે છે. અને only one reach the top. અને એમાંથી એક જ જે છે શું કરી શકે છે, ટોપ સુધી પહોંચી શકે. And this was immediately met a number of ants from the hills and to whom in conveyed a message. અને જે કીડી ઉપર પહોંચી જાય એક મેસેજ કન્વે કરે, એક મેસેજ સંદેશો પહોંચાડે. કોને? તો કે બીજી કીડીઓને. આ સરસ મજાનું કાર્ય વિદ્યાર્થી મિત્રો અહીંયા બતાવે છે. આન્ટ્સ ચેપ્ટર આ એવું નથી કે તમને કીડીઓ વિશે ભણાવે છે, તમને એક બતાવે છે કે કેવી રીતે ઓર્ગેનાઇઝડ વર્ક કરીને એક નાના એવા ક્રિએચર જેને આપણે કહીએ તો એ કામ પોતાનું પાર પાડે છે. સાથે ને સાથે સાયન્સ અને નોલેજની વાત પણ આ યુનિટની અંદર આપણને કરેલી છે. એટલે આ યુનિટમાંથી આપણે આ વસ્તુ પણ શીખી શકીએ છીએ. એન્ડ નાઉ an amazing thing happened. અને એક સરસ અદ્ભુત મજાની વસ્તુ થવાની છે. The ants at the top being climbing down in a pit backward. અને જે ઉપર સૌથી છે ને એ શું કરે છે, નીચે વળે છે. અને ત્યાં શું કરે છે, each holding the tail and another ants in front. નીચે વળે છે. દાખલા તરીકે આ રીતે પહાડ છે તો પહાડ ઉપર એક કીડી જે છે, આ રીતની એક કીડી છે, એ અહીંયા ઉપર પહોંચી જાય છે. તો અહીંયા શું કરે છે, અહીંયા જે ઉપર આ પહાડ પરની કીડી છે, તો આ પહાડ પરની કીડી અહીંયા આગળ વળીને આ બીજી કીડીઓ જે છે એને શું કરે છે, અહીંયા ચડવા માટે એના ટેલ જે છે એને ચડવા માટે શું કરે છે, મદદ કરે છે. આ રીતે ધીમે ધીમે કરતા કરતા લોકો શું કરે છે, આ ટોપ પર પહોંચવા માટે. એટલે કે જો in this way an ant chain was soon formed and which slowly dropped down the steep aside. અને ધીરે ધીરે કરતા કરતા શું કરી દે છે, આ પહાડ પણ ચડી જાય છે. When it reached the ants waiting with their holds and they easily climbed up the chain and came out at the top. અને ત્યાંથી જે છે એ ટોપ પર પહોંચી શકે છે. Such behaviors showing adaptness of ants and has been noticed and studied many. Now, science has discovered some things about an ant's life and which seems to show the intelligence of this tiny creature is very close to human intelligence. જો ઘણા બધા લોકોનું એવું માનવું છે કે આન્ટ્સની પાસે એક સરસ મજાનું આયોજન છે ને ઇન્ટેલિજન્સ છે, બુદ્ધિ ક્ષમતા છે. Not all scientists consider to this view, but you may look at some of these facts and from your own opinion. અને આના કારણે તમે તમારી રીતે જાતે નક્કી કરી શકો છો કે હા, ખરેખર આન્ટ્સની પાસે એવી વિશિષ્ટ ક્ષમતાઓ દેખાય છે. હવે આપણે અહીંયા જે છે અલગ અલગ આન્ટ્સ વિશે સમજીશું અને આમાંથી તમારે શોર્ટ નોટ પણ વિદ્યાર્થી મિત્રો પૂછાશે, તો ખાસ શોર્ટ નોટ્સ માટે પણ અહીંયા ધ્યાન આપજો. જો એક આન્ટ્સ છે, these are ants that do farming, and you may know that it was a big leap for human progress when man gave up being a full-time hunter and took for a farming. આપણને ખબર છે માનવ જીવનના જ્યારે પ્રોગ્રેસ થઈ, માનવના આદિવાસી તરીકે આદિમાનવ તરીકે માણસ જીવન જીવતો, ત્યાંથી એક હ્યુમન તરીકે માણસે પોતાનો શું કર્યો, વિકાસ કર્યો. તો એ વિકાસની અંદર માણસ જે છે શું કરે છે, હન્ટરિંગ, એક શિકાર, અને બીજી શું છે, ફાર્મિંગ, ખેતી, આ વસ્તુ એને કરી છે. Seemingly the umbrella ant of South Africa has taken the same step in their small way. અને આ બાબતે અહીંયા umbrella ants છે શું કરે છે, એક વિશિષ્ટ small way કરે છે, એક વસ્તુ આપણને બતાવે છે જે આપણે કરતા હતા એ જ વસ્તુ. They are called by their name because they are often some carrying large pieces of leaf over their head like umbrella. આ umbrella ants છે. umbrella ants શું કરે છે ખબર છે, સાઉથ આફ્રિકાની એ ants
એના માથા પર એક પાંદડું હોય ને, આ રીતે આ આંટ હોય, બરાબર, આ રીતની આંટ છે, આ કીડી છે, બરાબર. તો અહીંયા શું કરે છે, એક પત્તું જે છે એ પોતાના માથા પર આખું લઈને એ ચાલે છે. આ કીડી જે હોય તો એક આટલું મોટું પત્તું પોતાના વજન જેટલું લઈને ચાલે છે. they take this species as a leaf to their nest. આના લાગુ શું કરે છે, નેસ્ટની અંદર એમના એમના જે દર હોય, દરની અંદર એને લઈ જાય છે. they were chewy them and nicely, એને શું કરે છે, ચાવે છે સારી રીતે. and afterwards, પછી they make beds of this chewed up leaves, અને પછી એમાંથી શું બનાવે છે, બેડ બનાવે છે. on this bed grows kind of fungus and which of the food for ants. હવે એ ચાવે છે, ચાવીને બહાર કાઢે છે, એમાં બેડ બનાવે છે, એમાંથી પાછું જે ફૂગ થાય એ ફૂગને ખાય છે. તો વિચારી શકો છો કે કેટલા લેવલ પરનું એની પાસે ઇન્ટેલિજન્સ હશે કે આખું લાવવાનું અને જાતે ફૂડને ગ્રો કરવાનું. તો આ પ્રકારની આંટ્સ પણ આપણે જોઈ શકીએ છીએ. then they are ants that domesticate cows and milk. હવે ઘણી બધી એવી પણ કીડીઓ છે કે જે શું કરે છે, દૂધ અને ગાય ને જે રીતે આપણે ડોમેસ્ટિકેટ કરીએ છીએ, પાળીએ છીએ. ડોમેસ્ટિકેટ કરવું મતલબ શું થાય, પાળવું. તો પાળીએ છીએ એવી રીતે. what we have called cow are the kind of green flies. અને અહીંયા જે છે આપણે જે આ ગાયને કહીએ છીએ ને, ગ્રીન ફ્લાઇઝ, એક લીલા પતંગિયા જેવું આપણી ભાષાની અંદર કહીએ ને તો તીતી ઘોડા જેવું જે છે, એક આવું નાનું એવું ગ્રીન ફ્લાઇઝ આવે છે. they are found on rose leaves and on the leaves of bees. અને આ જે છે એ શું દેખાય છે આપણને, રોઝ લીવ્સ, ગુલાબના પત્તા પર, અને સાથે ને સાથે એના બીન્સ પર, એના ભાગો પર આપણને દેખાતું હોય છે. they give out a sweet honey liquid like which ants relish a lot. હવે અહીંયા જે છે આ આંટ્સને જે છે ને, આ જે કીધું ગ્રીન ફ્લીઝ, એનું જે લિક્વિડ એક આપે છે, સ્વીટ લિક્વિડ, હની જેવું ગળ્યું લિક્વિડ હોય, તો એ ગળ્યા લિક્વિડને જે છે રિલીઝ કરે છે, અને એમાંથી શું કરે છે તો કે એ જે છે નાની કીડીઓને ગમે છે. so the ants take this green flies to their nest and keep them still. then they feed them and protect them from their enemies. હવે આને શું કરી દે છે આ લોકો, ગ્રીન ફ્લીઝ ને શું કરી દે, પોતાના દરની અંદર લાવી દે અને એનિમીની સાથે બચાવે છે એને. and they milk them and pressing their sides gently and making them out of their honey. જે રીતે આપણે ગાયને કેવી રીતે ગાયમાંથી દૂધ નીકાળીએ છીએ, તો એવી જ રીતે આ ગ્રીન ફ્લાઇઝમાંથી પણ આ લોકો જેમ માણસ હ્યુમન કરે એવી જ રીતે એ લોકો કરતા જોવા મળે છે. તો આપણે દેખાય છે કે કેટલું જબરજસ્ત ઇન્ટેલિજન્સ લેવલ અને માણસના જેવું જ કામ કરવાની ક્ષમતાઓ આ આંટ્સની અંદર છે. એના પછી આંટ્સ we are told to play games, nurses that seeks and burn their dice. જો bury their dice. હવે આંટ્સ જે છે શું કરે છે, રમે છે, એ જે છે એકબીજા સાથે વાતો કરે છે, સાથે ને સાથે નર્સિસ કરે છે, એટલે જ્યારે બીમાર હોય ને કોઈ તો એની સારવાર પણ કરે. આપણે ઘણીવાર નાના હોય ને ત્યારે આપણે જોયું હશે, એક કીડીના ઉપર બીજી કીડી જે છે શું કરી જશે, ઉપર પકડીને લઈ જતા હશે, એક કીડીને વાગ્યું હશે તો એ શું છે, નર્સની તરીકેનું કામ કરે છે, બરી ધેર ડાઇટ્સ. અને જ્યારે મૃત્યુ પામે તો એને એક ઠેકાણે પણ જે છે મૂકવાનું કાર્ય કરે છે. they see that each one in the nest does its share of work. અને તમે જોઈ શકો છો બધા જે છે એકબીજાની સાથે કામને શેર કરે છે. and that no one is allowed to indolent. અને આની અંદર કોઈને પણ જે છે શું કરે છે, એ વચ્ચે જે ડિસ્ટર્બ કરતું નથી. all these suggestions that ants had a highly developed social sense and perhaps some system of governments. અને આની અંદર આપણને બતાવે છે કે ભાઈ કેટલું એક એક્સ્ટ્રીમ લેવલ પરનું અહીંયા આપણને એનું સેન્સ લેવલ દેખાય છે, ને સેન્સ લેવલ જે છે ડેવલપ થાય છે. there are ants that keeps other ants as a slave. અને ઘણી બધી એવી કીડીઓ છે કે જે બીજી કીડીઓને શું કરે છે, એ સ્લેવ બનાવે છે. શું બનાવે છે, મજૂર બનાવે છે, ગુલામ બનાવે છે. one such type is a powerful red ant which is found in Europe. અને એક જબરદસ્ત પાવરફુલ આંટ્સ છે જે છે યુરોપની અંદર રેડ આંટ તરીકે કહેવામાં આવે છે. they slave are taken from a type of black ants and which is smaller in size. આ જે છે કીડીઓ બીજા કરતા ઘણી નાની હોય છે. and when the red ants want slaves, they ambush the nest of the black ants and abduct some of their eggs. and when this eggs hatch in their
રેડ આંટ્સ. અને આ બધી જે છે આપણે શું કરીએ છીએ, એ એક પહેલા તો એક બ્લેક આંટ હોય એના ત્યાં જાય અને એના ત્યાં નાના નાના એગ્સ હોય, એગને શું કરી લે, ચોરી લે ત્યાં જઈને. એ ચોરી કરેલા આંટ્સને ચોરી કરેલા ઈંડાને શું કરે છે, એગ્સને એ પોતાના નેટ્સમાં લાવે છે, પોતાના દરની અંદર લાવે છે અને ત્યાં શું કરે છે ને, ટ્રીટ કરે છે અને સંભાળે છે. એન્ડ ધ બ્લેક સેવ વિચ કેમ આઉટ આર ટ્રીટેડ એઝ અ સ્લેવ. અને એ જન્મે ત્યારથી જ એને ટ્રીટ કે મજૂર તરીકે ટ્રીટ કરી દેવામાં આવે છે. ફ્રોમ their birth they are tough to obey. અને એમને જે છે એ હંમેશા ગુલામી કરવાનું શીખવવામાં આવે છે. They are complete to drudgery and they have even to carry about their masters on their backs and how સરપ્રાઇઝિંગલી હ્યુમન. અને આપણે જોઈ શકીએ છીએ કેટલા અદ્ભુત પ્રકારના મનુષ્યો આપણને જોવા મળતા હોય છે. The most funniest kind of ants are the driving ants of America. એક બહુ જ જબરજસ્ત એક આંટ છે જે છે ડ્રાઇવિંગ આર્ટ્સ ઓફ અમેરિકા. આ આર્ટ્સ જે છે એવી જબરજસ્ત છે કે જેનાથી આપણે સ્ટોરી સાંભળીને પણ તમે આશ્ચર્યચકિત થઈ જશો કે આવી પ્રકારની પણ આર્ટ્સ હોય. They have no fixed home but at the way on the move. આમને કોઈ ફિક્સ જગ્યા નથી. આ કીડીઓ સતત ચાલતી રહેતી હોય છે. They are completely blind અને સંપૂર્ણ અંધ છે. But they march in long lines and many millions along. આ કીડીઓ જે છે એ કેવી હોય ખબર છે? એકની લાખો અબજોની સંખ્યાની અંદર આ ચાલે અને એક લાઈનની અંદર ચાલે. And they devour any animals that happen to their path. અને આ જે છે devour કરે છે, એનો નાશ કરી દે છે જે કંઈ પણ એમના રસ્તામાં આવે ને એનો. In their path even large animals like tiger and elephants live in a fear of them. અને અહીંયા ટાઈગર્સ, વાઘ અને એલિફન્ટ્સ જેવા ભયંકર મોટા મોટા પ્રાણીઓ પણ જે છે એનાથી ડરે છે. Often as if a python, ઘણી વખત પાયથન એટલે કે અજગર, unable to move after a swimming his dinner. હવે પાયથન કેવું ખબર, અજગર એકવાર કોઈ પ્રાણીને ખાઈ જાય ને તો લોંગ ટાઈમ સુધી શું કરે છે, એક જગ્યા પર સ્થિર રહે છે. તો ત્યારે ખાઈ જાય ને કોઈને અજગર, પછી એ હલી ન શકે, તો એ શું કરે છે, એક જગ્યાએ સ્થિર હોય. સો હેપન ટુ બી ઇન ધ પાથ ઓફ ધ માર્ચિંગ લાઇન્સ. અને ઘણી વખત એવું પણ થાય છે. Then they creature eat both the python and the animal in its stomach. ઘણી વખત એવું થાય છે કે એનિમલને તો ખાઈ જાય છે, પાયથનને તો ખાઈ જાય, પાયથન એટલે અજગરને તો ખાઈ જાય, સાથે ને સાથે એના અંદર રહેલો એનિમલ હોય ને જે પ્રાણી, એને પણ ખાઈ જાય છે. The villagers of Africa tell stories about babies who have been eaten by ants, and these stories may well be true. અને ઘણી બધી વખત આ સ્ટોરી કહેવામાં આવે છે ને ઘણી વખત આ સ્ટોરી ઘણી બધી સાચી પણ હોય છે. When an army of a driver ants enter in a house and the people flees into the forest and stay there until the ants have passed. અને ઘણી વખત જે છે જ્યારે આ જે આજુબાજુના ગામના લોકો જે છે શું કરે છે ખબર છે, કે જ્યારે પણ આવી આંટ્સ આવે છે, એ લોકોને ખ્યાલ આવે કે આવી આંટ્સ આવવાની છે, તો એ લોકો શું કરે, જંગલમાં જતા રહે છે. અને ત્યારે when the people came back, અને જ્યારે આ લોકો ઘરે આવે છે, they find the every insects and spiders in the house has been cleared away. અને ત્યાં આપણને ખબર પડે છે કે ત્યાં એક નાનામાં નાના જીવજંતુઓ પણ જે છે એ ખવાઈ જાય છે. આ એનિમલ જે છે શું કરે છે, એ પ્રાણીને ખાઈ જાય છે. બરાબર, દરેક વસ્તુ કરે, દરેક નાના જીવજંતુ એવી જે છે એ આંટ્સ કીડીઓ જે છે શું કરે છે, એને ખાઈ જતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે સરસ મજાના આર્ટ્સના યુનિટને જોયું. તમે સૌ કોઈ શાંતિથી સાંભળ્યું, પણ ખાસ એક વસ્તુ હવે તમારે કરવાની છે. એક ચેનલને આપણે જે છે એ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારે આ વિડીયોઝને જે છે ખાસ લાઈક કરવાનો છે. કેમ કે અહીંયા વિડીયોઝ બનાવવાનું સબસ્ક્રાઇબ તમારા માટે છે, લાઈક અમારા માટે છે. લાઈક કરશો એટલે અમને ખ્યાલ આવશે કે તમને કેવા પ્રકારના વિડીયોઝ ગમે છે. કેમ કે આ પ્રકારનો કન્ટેન્ટ આપણા માટે બહુ ઓછા લોકો બનાવતા હોય છે. તો જે લોકો તમારા માટે એટલી મહેનત કરે છે, તો આ તમારી રિસ્પોન્સિબિલિટી રહેશે કે તમે એમને સપોર્ટ કરો. તો ખૂબ તમે જે છે એ ચેનલને શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલ સુધી. આપણા માસ્ટર ક્લાસમાં જોઈન થવું હોય તો તરત આવી જાઓ, કેમ કે આપણે અંદર જે છે વિદ્યાર્થીઓને સારામાં સારી માસ્ટર ક્લાસમાં તૈયારી કરાવીએ છીએ. અને ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી દો, એની અંદર જ આપણી આ સમગ્ર ઇન્ફોર્મેશન જે છે આપણે અંદર મૂકતા હોઈએ છીએ. આપ સૌ વિદ્યાર્થીઓનો ક્લાસ શાળાની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ગુડ બાય, થેન્ક યુ, સી યુ સૂન ઇન અ નેક્સ્ટ વિડીયો.